પોરબંદર શહેરમાં વર્ષોથી અલગ અલગ 3 જગ્યા પર શાક માર્કેટ આવેલ છે, ત્યારે પોરબંદરના વાડી પ્લોટ અને લીમડા ચોક શાક માર્કેટમાં છતના અભાવે હાલ ઉનાળામાં શાકભાજીના વેપારીઓને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે। પોરબંદર શહેરમાં રાજાશાહી વખતથી લીમડા ચોક, વાડી પ્લોટ અને માણેક ચોક વિસ્તારમાં શાક માર્કેટ આવેલ છે, જેમાં લીમડા ચોક માર્કેટ ખુલ્લા મેદાનમાં ઉપલબ્ધ છે, તો વાડી પ્લોટ અને માણેક ચોક ખાતે વર્ષો જૂના રાજાશાહી વખતના બિલ્ડિંગ શાક માર્કેટ કાર્યરત છે, પરંતુ વર્ષોથી આ શહેરની તમામ માર્કેટનું રિનોવેશન કરવામાં આવ્યું નથી, જેથી શહેરની માણેક ચોક વિસ્તારમાં આવેલ શાક માર્કેટનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે, તો વાડી પ્લોટ તેમજ લીમડા ચોક શાક માર્કેટમાં વર્ષોથી છતનો અભાવ જોવા મળી રહ્યો છે, જેને લઈને અહીં વેપાર કરતા વેપારીઓને ઉનાળામાં તેમજ ચોમાસાની સિઝનમાં ભારે મુશ્કેલી વેઠવી પડે છે, તેમજ વેપારીઓ તડકા અને વરસાદથી રક્ષણ મેળવવા માર્કેટ કાપડ બાંધી વેપાર કરવાની ફરજ પડે છે। નિપુલ પોરબંદર નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર થયું અને લગભગ 1 વર્ષ કરતા પણ વધુ સમય વીતી ગયો છે। વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે, આઇકોનિક રોડ અને બગીચાઓનું નિર્માણ પણ કરવામાં આવે છે, અનેક વિકાસના કામો મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યા હોવાના દાવાઓ પણ કરાય છે, પરંતુ જાણે કે મહાનગરપાલિકાના અધિકારીઓ કયા કામને પ્રાયોરિટી આપવી અને ક્યાંને ન આપવી તે પ્રકારની સમજણ ન હોય તેવી અનેક ફરિયાદો લોકોમાં ઉઠે છે। ખાસ કરીને આજે આપણે વાત કરીએ પોરબંદરના શાક માર્કેટોની, તો આપણે જે દેખાય છે આ જે શાક માર્કેટ છે આ એ વાડી પ્લોટ શાક માર્કેટ છે અને લીમડા ચોક શાક માર્કેટ છે। ખાસ કરીને આ બંને શાક માર્કેટોની હાલત જર્જરિત છે। એટલું જ નહીં પરંતુ આ શાક માર્કેટોમાં ઉપર છત ન હોવાના કારણે અહીં વેપાર કરતા શાકભાજીના નાના વેપારીઓ ખૂબ જ મુશ્કેલીનો ભોગ બની રહ્યા છે। તાપ, તડકો, વરસાદ આ તમામ સમયમાં અહીંના વેપારીઓને મુશ્કેલી ભોગવવી પડી રહી છે। હાલ પણ ઉનાળાનો સમય ચાલુ થઈ ગયો છે, ખાસ કરીને આ વેપારીઓની ઉપર છત ન હોવાથી તેઓ કપડા બાંધીને પણ વેપાર કરી રહ્યા છે। જ્યારે પોરબંદરના નગરજનોની માંગ છે કે મહાનગરપાલિકા દ્વારા જે વિકાસ કરવામાં આવી રહ્યો છે, જે વિકાસના દાવાઓ કરવામાં આવી રહ્યા છે, તે દાવાઓમાં ખાસ કરીને શાક માર્કેટોને પણ પ્રાયોરિટીમાં સ્થાન આપવામાં આવે। વિપુલ પોપટ સાથે અશોક ખાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર।